जय श्री कृष्ण बाळ मित्रों, नीलमाधव स्कूल में तमारू स्वागत है। आज આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 11 ઘડિયા અને ભાગાકાર ભણી રહ્યા છીએ। આગળના વિડીયોમાં બાળ મિત્રો આપણે પ્રશ્ન નંબર 21 ના બીજા દાખલા સુધી ભણી ગયા છીએ। હવે પછી આપણે ત્રીજા દાખલાની શરૂઆત કરવાની છે। तो अहीं आपने एवं कीधुं छे कि एक खोखामां 15 मोसंबी समाय छे। पार्थ ने 105 मोसंबी समाववा केटला खोखानी जरूर पड़े। आ दाखला शानी मददथी आपणे करवाना छे बाळ मित्रों? तो कि पुनरावर्तित बादबाकीनी मददथी। तो कुल मोसंबी केटली छे? तो अहींया लखवानुं कुल मोसंबी 105। एक खोखामां समाती मोसंबी बराबर 15। हवे आपणे लखवानुं छे एमां एक खोखुं भर्या पछी बाकी रहेती। एक खोखुं भर्या पछी बाकी रहती मोसंबी बराबर 105 ओछा 15। 105 मांथी तमे 15 बाद करशो एटले 90 आवशे। हवे पाछुं बीजुं खोखुं भर्या पछी बाकी रहेती मोसंबी तो 90 ओछा 15। 90 मांथी 15 बाद करशो तो शुं आवशे? 75। फरी त्रीजुं खोखुं भर्या पछी बाकी रहेती मोसंबी 75 ओछा 15 केटला आवशे? तो 60। चौथुं खोखुं भर्या पछी बाकी रहेती मोसंबी तो केटली छे? 60। 60 मांथी 15 बाद करो केटली आवशे? 45। हवे फरीथी पांचमुं खोखुं भर्या पछी बाकी रहेती मोसंबी 45 ओछा 15 केटला आवशे? 30। छठुं खोखुं भर्या पछी बाकी रहेती मोसंबी तो 30 ओछा 15। 30 मांथी 15 बाद करीए तो केटला आवशे? 15 आवशे। हवे सातमुं खोखुं भर्या पछी बाकी रहेती मोसंबी 15 मांथी 15 जाए तो 0। केटली वखत कर्युं आपणे? तो 7 वखत खोखा भर्या। तो जवाब में लखवानुं के 7 खोखा जोईए। 7 खोखा जोईए जवाब थयो। समझाणुं बाळ मित्रों? त्यार पछीनो दाखलो छे चौथो। राकेश भाई ने पोतानुं घर बनाववा 1800 सीमेंटनी थैलीनी जरूर छे।
એક ખટારામાં એક સાથે 200 થેલીઓ લઈ જઈ શકાય છે તો ખટારાએ કેટલા ફેરા કરવા પડે? વાહન ચાલક એક ફેરાના 500 રૂપિયા લે છે તો રાકેશભાઈને કુલ કેટલા વાહન ચાલકને પૈસા ચૂકવવા પડશે? હવે કુલ સિમેન્ટની થેલી કેટલી છે તો કે 1800. એક સાથે લાવી શકાતી થેલી બરાબર 200. પહેલા ફેરા પછી બાકી રહેતી થેલીઓ બરાબર 1800 ઓછા 200 એટલે 1600. બીજા ફેરા પછી બાકી રહેતી થેલીઓ બરાબર 1600. અહીંયા જે જવાબ આવ્યો અહીંયા લખવાનું. 1600 ઓછા 200 એટલે 1400. ત્રીજા ફેરા પછી બાકી રહેતી થેલીઓ 1400 ઓછા 200 એટલે 1200. ચોથા ફેરા પછી બાકી રહેતી થેલીઓ 1200 ઓછા 200 એટલે 1000. પાંચમા ફેરા પછી બાકી રહેતી થેલીઓ 1000 ઓછા 200 એટલે 800. છઠ્ઠા ફેરા પછી બાકી રહેતી થેલીઓ 800 ઓછા 200 એટલે 600. સાતમા ફેરા પછી બાકી રહેતી થેલીઓ તો 600 ઓછા 200 એટલે 400. આઠમા ફેરા પછી બાકી રહેતી થેલીઓ એટલે 400 ઓછા 200 એટલે 200. નવમા ફેરા પછી બાકી રહેતી થેલીઓ એટલે 200 ઓછા 200 એટલે છેલ્લે શું થવું જોઈએ? 0. હવે અહીંયા આપણને કીધું છે કે એક ફેરાના 500 રૂપિયા થાય છે તો અહીંયા આપણે લખવાનું છે એક ફેરાનો ખર્ચ 500 રૂપિયા થાય છે તો 9 ફેરાનો ખર્ચ કેટલો થાય? તો 9 ગુણ્યા 500 એટલે 9 પંચા કેટલા થાય? 45 અને પાછળ 2 0 લગાડવાના એટલે 4500 રૂપિયા થાય. તો તમારે અહીંયા જવાબમાં લખવાનું છે કે રાકેશ ભાઈને રૂપિયા 4500 વાહન ચાલકને ચૂકવવા પડે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 22. રેખાને 500 રૂપિયાના છૂટા જોઈએ છે તો તેને નીચે મુજબની કેટલી ચલણી નોટો પાછી મળશે? જો પહેલું આપ્યું છે કે જો બધી નોટ 100 રૂપિયાની હોય તો 5 નોટ મળે તેને. જો બધી ચલણી નોટ 50 રૂપિયાની હોય તો 10 નોટ મળશે. જો બધી ચલણી નોટ 20 રૂપિયાની હોય તો 25 નોટ મળશે. અને જો બધી ચલણી નોટ 5 રૂપિયાની હોય તો 100 નોટ મળશે. ત્યાર પછી છે 23મો દાખલો. એક દુકાનદારને 5 દિવસમાં 60 મમરાની કોથળી જોઈએ છે તો આ દુકાનદારને 1 દિવસમાં મમરાની કોથળી જોઈશે. કેટલી જોઈશે? તો દુકાનદાર 5 દિવસમાં જરૂરી મમરાની થેલી 60 તો 1 દિવસમાં કેટલી? તો 60 ભાગ્યા 5. અહીંયા આપણે કરીશું 60 ભાગ્યા 5. 5 એકા 5. 6 માંથી 5 જાય તો 1 ઉપરથી 0 ઉતાર્યો 10 થયા. 5 દુ 10. 10 માંથી 10 જાય તો 0. જવાબ કેટલો આવ્યો? 12. તો 12 મમરાની કોથળી જોઈએ. ત્યાર પછી એના પછીનો 24મો દાખલો છે. કંદોયાએ 60 પેંડા બનાવ્યા છે. એક નાના પેકેટમાં 4 પેંડા ભરે તો તેને કેટલા નાના પેકેટની જરૂર પડશે અને કેટલા મોટા પેકેટમાં 15 પેંડા ભરે છે તો તેને મોટા પેકેટ કેટલા જોઈશે એવું આપણને કીધું છે. તો આ દાખલામાં પહેલાં તો આપણે 2 ભાગ પાડવાના છે. 2 ભાગ પાડવાના આવી રીતે વચ્ચે આ બાજુ નાના પેકેટના પેંડા, આ બાજુ મોટા પેકેટના પેંડા. અહીંયાના લખવાનું છે નાના પેકેટમાં 4 પેંડા સમાય છે અને મોટા પેકેટમાં 15 પેંડા સમાય છે. હવે અહીંયા તો 60 પેંડા ભરવા માટે 60 પેંડા ભરવા માટે કેટલા જોઈએ? તો અહીંયા 60 4 પેંડા સમાય છે એટલે અહીંયા 4.
4 એકા 4 ભાગ ચાલશે, 4 દુ 8 નહીં ચાલે પાછો, 4 એકા 4, 6 માંથી 4 જાય તો 2, 0 ઉપરથી ઉતાર્યો, 4 પંચા 20, 20 માંથી 20 જાય તો 0, જવાબ આવ્યો 15. નાના પેકેટ 15 જોઈશે. હવે મોટા પેકેટમાં 15 પેંડા આવે છે, તો 60 પેંડા ભરવા માટે કેટલા પેકેટ જોઈએ? તો અહીંયા ભાગાકાર આપણે કરીશું 60 ભાગ્યા 15. 15 એકાનો ઘડિયો બોલવાનો, 15 એકા 15, 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 60. 60 માંથી 60 જાય તો 0, જવાબ કેટલો આવ્યો? 4. તો અહીંયા નીચે જવાબમાં લખવાનું છે કે 15 નાના પેકેટ જોઈએ. 15 નાના પેકેટ જોઈએ અને 4 મોટા પેકેટ જોઈએ. અહીંયા આપણે પ્રશ્ન નંબર 24 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 25મા દાખલાથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.